जय श्री कृष्ण विद्यार्थी मित्रों, आज આપણે ધોરણ 9 इंग्लिश ग्रामर में WH क्वेश्चन जे આપણે ऑब्जेक्टिव वाइज पूछाय છે તેનો આપણે અભ્યાસ કરીશું। મિત્રો, ધોરણ 6, 7 અને 8 ની અંદર તમે WH ક્વેશ્ચન વિશે થોડી ઘણી માહિતી શીખેલા છો। તો આજે આપણે કેટલાક વિશેષ પ્રકારના WH ક્વેશ્ચન વિશે પણ જાણીશું જે તમારે ધોરણ 9 ની પરીક્ષામાં પૂછાય એવા છે। तो शुरुआत करिए। पहलू वो, वो एटले कोण। तो तेनी वाक्य रचना जोईए। वो प्लस टू बी नुं रूप प्लस वर्ब प्लस ऑब्जेक्ट प्लस अधर वर्ड अने क्वेश्चन मार्क। तो जे वाक्य आपने आपेलू होय तेमां सब्जेक्ट जे बाजुमां तमने दर्शावेलुं छे तो ए सब्जेक्ट तेनी नीचे अंडरलाइन करेली होय छे एटले के कर्ता। एक्जाम्पल जोईए। मिस्टर पटेल इज अ टीचर। तो मिस्टर पटेल नीचे अंडरलाइन आपेली हशे तो प्रश्न एवो बने हु इज अ टीचर। बीजो एक्जाम्पल। टीचर टीचीस अस ग्रामर। शिक्षक अमने ग्रामर शीखवे छे। तो हु वडे प्रश्न बनावो तो कोण शीखवे छे? टीचर। एना नीचे अंडरलाइन करेली छे हु टीचीस अस ग्रामर। तीजू। माय फाधर टोल्ड अ स्टोरी यस्टरडे। तो माय फाधर ते कर्ताना स्थाने अंडरलाइन छे तो तेनो प्रश्न बनशे हु टोल्ड अ स्टोरी यस्टरडे क्वेश्चन मार्क। चौथું एग्जाम्पल। मधर विल मेक अ खीर टू नाइट। तो कर्तानुं स्थान मधर तेना नीचे अंडरलाइन करेली छे तो हु विल मेक अ खीर टू नाइट। त्यारबाद बीजो प्रश्न जोईशुं वॉट। वॉट एटले शुं, एटले के जे ते ऑब्जेक्ट कर्मनुं स्थान तेना नीचे अंडरलाइन आपेली हशे। कोई वस्तुनुं नाम होय तो कोई पदार्थनुं नाम होय तेना नीचे अंडरलाइन करेली हशे। एक्जाम्पल जोईशुं। हर्ष बॉट अ पेन यस्टरडे। तो प्रश्न बनशे वॉट डीड हर्ष बाय यस्टरडे। तो अहीं आपणे समजीशुं के वॉटनी वाक्य रचना वॉट प्लस टू बी नुं रूप प्लस सब्जेक्ट प्लस वर्ब प्लस अधर वर्ड्स एटले के जे ऑब्जेक्टनुं स्थान छे अंडरलाइन करेલું તે शब्द दूर थशे। तो पहला एक्जाम्पल में आपणे जोयुं के बायनुं क्रियापद बॉट छे, भूतकाळनुं वाक्य छे तो અહીં टू बी ना रूप तरीके शुं मुकाशे? डीड मुकाशे अने जे आ बॉट छे तेनुं मूळ क्रियापद थशे बाय। त्यारबाद बीजो एक्जाम्पल। टीचर टीचीस अस ग्रामर। जे उपर पण आपणे जोयुं। हवे અહીં ग्रामरनी नीचे अंडरलाइन करेली छे तो प्रश्न बनशे वॉट डज टीचर टीच अस। काळ जोई लीए। सादो वर्तमान काळ छे टीचीस तो टू बी ना रूप तरीके डज मुकाशे अने टीचीसनुं थशे टीच। तीजो एक्जाम्पल। माय फाधर टोल्ड अ स्टोरी यस्टरडे। तो एक वार्ता कही तो शुं कह्युं? अ स्टोरी। जे शब्द दूर थशे। प्रश्न बनशे वॉट डीड माय फाधर टेल यस्टरडे। तो અહીં આપણે જોઈશું સાદા ભૂતકાળમાં ટોલ્ડ તો પ્રશ્ન બનાવતી વખતે ટુ બીના રૂપ તરીકે ડીડ અને ટોલ્ડનું ટેલ થઈ જશે। ત્યારબાદ બાકીના એવા એક્ઝામ્પલ પણ આપેલા છે જેનો સારી રીતે અભ્યાસ કરવો। ત્યારબાદ ત્રીજી વાક્ય રચના આવે છે વેન। તો આ વેનનો મિનિંગ થશે ક્યારે, એટલે કે જે તે સમયદર્શક શબ્દ તેના નીચે અંડરલાઇન કરેલી હોય। પહેલું એક્ઝામ્પલ તે સમજીએ પહેલાં આપણે વાક્ય રચના જોઈશું। વેન પ્લસ ટુ બીના રૂપ પ્લસ સબ્જેક્ટ પ્લસ વર્બ પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ્સ અને ક્વેશ્ચન માર્ક। પહેલું એક્ઝામ્પલ। માય ફાધર રિટર્નેડ હોમ લાસ્ટ નાઇટ। તો અહીં લાસ્ટ નાઇટ સમય નીચે અંડરલાઇન છે એટલે કે પ્રશ્ન વેન વડે બનેલો હોવો જોઈએ। બીજું કે રિટર્નેડ એટલે પાછું ફરવું તો એમાં ઈડી પ્રત્યય છે જે સાદો ભૂતકાળ દર્શાવે તો જે પ્રશ્ન બનાવેલો હોય તેની અંદર ટુ બીના રૂપ તરીકે ડીડનો ઉપયોગ થયેલો હોવો જોઈએ। વેન ડીડ માય ફાધર રિટર્ન હોમ। બીજું એક્ઝામ્પલ। માય ફાધર વિલ કમ એટ 7 o'clock। વિલ કમ એટલે આવશે। ક્યારે આવશે? 7 વાગે। સમયની નીચે અંડરલાઇન કરેલી છે। પ્રશ્ન બનશે વેન વિલ માય ફાધર કમ। ત્રીજું એક્ઝામ્પલ। માય ગ્રાન્ડફાધર ગોઝ ટુ ટેમ્પલ એવરી ડે। તો દરરોજ મંદિરે જાય છે તો સમય આપેલો છે એવરી ડે તેના નીચે અંડરલાઇન પણ કરેલી છે। પ્રશ્ન બનશે વેન ડઝ માય ફાધર ગો ટુ ટેમ્પલ। તો અહીં આપણે જોઈએ કે ક્રિયાપદ છે ગોઝ તો તેનું સાદો વર્તમાન કાળ છે તો ટુ બીના રૂપ તરીકે શું હોવું જોઈએ? ડઝ હોવું જોઈએ। ત્યારબાદ ચોથો પ્રશ્ન
વેર વડે. તેની વાક્યરચના જોઈએ. વેર પ્લસ ટુ બીના રૂપ પ્લસ સબ્જેક્ટ પ્લસ વર્બ પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ્સ અને ક્વેશ્ચન માર્ક. તો જે અંડરલાઇન કરેલું હોય તે શું હોય? પ્લેસ, કોઈ જગ્યા કે કોઈ સ્થળનું નામ. એક્ઝામ્પલ જોઈશું. ધ સ્ટુડન્ટ્સ વિલ ગો ટુ અ હિલ સ્ટેશન ઇન સમર. તો તેનો પ્રશ્ન આપણે જોઈશું કે અ હિલ સ્ટેશન કોઈ સ્થળ કે જગ્યાની નીચે અંડરલાઇન છે, તો પ્રશ્ન બનશે વેર વડે. વેર વિલ ધ સ્ટુડન્ટ્સ ગો ઇન સમર. બીજું વાક્ય જોઈએ. ધ ચિલ્ડ્રન પ્લે ઓન ધ ગ્રાઉન્ડ. તો બાળકો રમે છે, ક્યાં રમે છે? ઓન ધ ગ્રાઉન્ડ. ક્યાં? એટલે કે વેર વડે પ્રશ્ન બને. વેર ડુ ધ ચિલ્ડ્રન પ્લે. ત્રીજું વાક્ય. ધ ગર્લ્સ આર ગોઈંગ ટુ હિલ સ્ટેશન. ફરીવાર અહીં ટુ હિલ સ્ટેશન કોઈ જગ્યાનું નામ છે, તો પ્રશ્ન બનશે વેર આર ધ ગર્લ્સ ગોઈંગ. પાંચમી વાક્યરચના જોઈશું. હાઉ મેની પ્લસ પ્લ્યુરલ્સ એટલે કે બહુવચનનું નામ આપેલું હોય પ્લસ ટુ બી પ્લસ ધેર પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ પ્લસ ક્વેશ્ચન માર્ક. તો અહીં કૌંસમાં તમને લખેલું છે કાઉન્ટેબલ એટલે કે ગણી શકાય, જેની ગણતરી કરી શકાય તેવો શબ્દ અને તેની નીચે અંડરલાઇન કરેલી હોય. તો હાઉ મેનીમાં પહેલી વાક્યરચના જે છે તે ધેરવાળા વાક્યો માટે ખાસ કરીને બનાવેલી છે. પહેલું વાક્ય જોઈએ. ધેર આર 4 લાયન્સ ઇન ધ ઝૂ. તો 4 લાયન્સ 4 સિંહ, તો જે તે કાઉન્ટેબલ નાઉન, તો તેના નીચે અંડરલાઇન કરેલી છે. તો પ્રશ્ન બનશે હાઉ મેની લાયન્સ આર ધેર ઇન ધ ઝૂ. મિત્રો ઉપર તમે જોઈ શકો છો, સૌ પ્રથમ હાઉ મેની મૂકેલું હોય, ત્યારબાદ પ્લુરલ્સ બહુવચનના નામ જે આપણને અહીં આપેલું છે લાયન્સ, તો એ લાયન્સ એ અહીં બીજા નંબરમાં આપેલું હોવું જોઈએ. હાઉ મેની લાયન્સ આર ધેર ઇન ધ ઝૂ. બીજું એક્ઝામ્પલ. ધેર આર 10 બુક્સ ઇન માય બેગ. તો પ્રશ્ન 10 બુક્સ 10 ચોપડીઓ, તો ગણી શકાય તેવો શબ્દ છે, તો તેના માટે હાઉ મેની વડે પ્રશ્ન હોવો જોઈએ. હાઉ મેની બુક્સ વેર ધેર ઇન માય બેગ. તો અહીં સમજવાનું છે કે કર્તાના સ્થાને ધેર આપેલું છે, તો એ ધેર આપણે અહીં એમનું એમ મૂકીશું જે વાક્યરચના પ્રમાણે. છઠ્ઠી વાક્યરચના જોઈએ. તે પણ હાઉ મેનીની છે. હાઉ મેની પ્લસ પ્લ્યુરલ્સ પ્લસ ટુ બીના રૂપો પ્લસ સબ્જેક્ટ પ્લસ વર્બ પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ્સ અને ક્વેશ્ચન માર્ક. તો અહીં આપણે જોઈશું. પહેલું એક્ઝામ્પલ જોઈએ. શ્યામ બોટ 5 પેન્સ લાસ્ટ નાઇટ. હવે મિત્રો આ વાક્યરચના જે છે તે સબ્જેક્ટ તેની અંદર આપેલો છે, તેની આપણે વાત કરવાની છે. તો એ સબ્જેક્ટ અહીં આપણને વાક્યમાં આપેલો છે, જે તે કર્તાનું નામ. તો તેનો પ્રશ્ન બનશે હાઉ મેની પેન્સ ડીડ શ્યામ બ્રિંગ લાસ્ટ નાઇટ. હવે અહીં જોઈશું બ્રિંગનું ભૂતકાળ બ્રોટ છે, તો ટુ બીના રૂપના સ્થાને ડીડ હોવું જોઈએ અને બ્રોટનું મૂળ ક્રિયાપદ બ્રિંગ હોવું જોઈએ. બીજું એક્ઝામ્પલ. ધવલ બાયસ 10 માર્બલ્સ એવરી યર. તો તેનો પ્રશ્ન બનીશું હાઉ મેની માર્બલ્સ ડઝ ધવલ બાય એવરી યર. ત્યારબાદ ત્રીજો એક્ઝામ્પલ જોઈએ. કેતન વિલ પ્લે 3 મેચીસ ઓન મંડે. પ્રશ્ન બનાવીશું હાઉ મેની મેચીસ વિલ સચિન પ્લે ઓન મંડે. ચોથું એક્ઝામ્પલ. ટીચર હેઝ ટોટ 2 પોએમ્સ. તો કેટલી કવિતાઓ શીખવી? 2 કવિતાઓ. તો તેના પર પ્રશ્ન બનાવીશું હાઉ મેની પોએમ્સ હેઝ ટીચર ટોટ. તો અહીં આપણે જોયું 6 વાક્યરચનાઓ. બાકીની વાક્યરચનાઓ બીજા વિભાગમાં આપણે સમજીશું. ખૂબ ખૂબ આભાર મિત્રો.